નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ ગરિમા યોજના અંતર્ગત 25,000 રૂપિયાની સહાય માટે જે સાધન સહાય મળે છે એના વિશે વાત કરીશું। મિત્રો, જેનું ઓફિશિયલ પરિપત્ર અંતર્ગત જે ઠરાવ છે એની અંદર કોને લાભ મળે છે એની સંપૂર્ણ વિગત જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, આ જે ઓફિશિયલ 2018નો જે પરિપત્ર છે એ અંતર્ગત જે ઠરાવ છે એ અંતર્ગત તમને સહાય મળતી હોય છે। તો મિત્રો, રાજ્યના જે નબળા વર્ગ લોકોને નાના ધંધા સ્વરોજગાર માટે સાધન યોજના સ્વરૂપે સહાય આપવાની જુદા જુદા વિભાગની આ યોજનામાં એક સરખા વ્યવસાય સંખ્યા અને ટૂલલક્ષી કિંમતની નક્કી કરવામાં આવેલી જે બાબત છે એ અંતર્ગત તમને આ સહાય મળતી હોય છે। મિત્રો, આની અંદર આ તમે જોઈ શકો છો એ ઠરાવ છે એ અંતર્ગત પુખ્ત વિચારણાને અંતે રાજ્યના ગરીબ અને નબળા વર્ગો માટે સ્વરોજગારી પૂરી પાડવા માટે જે હેતુ કીટ સાધન સહાય યોજના માટે સામેલ અંતર્ગત જે કુલ 28 વ્યવસાયોનો જે સમાવેશ થતો હોય છે એ અંતર્ગત તમને ટૂલ કીટની છે એ યોજનાનો લાભ મળતો હોય છે। મિત્રો, આની અંદર આપણે માર્ગદર્શિકા અંતર્ગત 28 વ્યવસાયો માટે હેઠળની ખરીદી સરકારશ્રીના વખતો વખત ધારાધોરણો અનુસાર શ્રમિકોને ખરીદવાની હોય છે। તો મિત્રો, આની અંદર જે ડિબેટ બનાવનાર હોય છે કે ટૂલ કિટ્સ ફક્ત સખી મંડળોને બહેનો આપવાની રહે છે। તો મિત્રો, નિયામક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી લાભાર્થીઓની પસંદગી કરી અને યાદી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પૂરી પાડવામાં આવે છે। મિત્રો, પેપર કપ જે ડીશ બનાવવા માટે જે ટૂલ કિટ્સ ફક્ત સખી મંડળોને આપવાની રહેશે। તો નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી લાભાર્થીઓ પસંદ કરીને યાદી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પૂરી પાડવાની હોય છે। તો મિત્રો, આની અંદર જે મહત્ત્વની જે જાણકારી છે જે તમે જોઈ શકો છો, પ્રેશર કુકરની અંતર્ગત ટૂલ કિટ છે એ લાભ ફક્ત ઉજ્જવલા ગેસ યોજના અંતર્ગત જે લાભ મળતા હોય એમને લાભાર્થીઓને આપવાની હોય છે। તો જિલ્લા પુરવઠા અધિકારી લાભાર્થીઓની પસંદગી કરી અને યાદી ઉદ્યોગ કેન્દ્રને મૂકશે। તો મિત્રો, આની અંદર જે ઘણી બધી સહાય છે એની વિગતો આપેલી છે। મિત્રો, આની અંદર જે અગત્યની છે કે ટૂલ કિટ વિતરણ માટે ગ્રામિકોના જે વહીવટી ખર્ચ માટે વર્ષ 2017-18ની અંદર 11.53 કરોડ ખર્ચ કરવામાં આવે તેને 60 રકમ સંલગ્ન વિભાગ દ્વારા તેમને ટૂલ કિટ માગણી પ્રમાણે રાખીને એડવાન્સ પેટે ફાળવવામાં આવી હતી। મિત્રો, આની અંદર જે નાના ધંધાકારીઓ છે એમને આ લાભ મળતો હોય છે। તો એની અંદર કેવા કેવા ધંધા કરતા હોય એમને લાભ મળતો હોય છે એની સંપૂર્ણ આપણે વિગત જાણીએ તો મિત્રો, માનવ ગરિમાનો હેતુ આપણે જાણીએ કે નાના ધંધા રોજગાર કરવા ઈચ્છતા હોય તેવા વ્યક્તિઓને સ્વરોજગારની ધંધા રોજગાર અનુરૂપ કીટ આપવામાં આવે છે। મિત્રો, આ યોજના અંતર્ગત વર્ષ 1995માં જે પાત્રતા હોય છે। મિત્રો, આની અંદર અરજદાર 18 થી 60 વર્ષની ઉંમર હોવી જોઈએ। મિત્રો, અનુસૂચિત જાતિના જે લોકો છે એમની વાર્ષિક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારોમાં 1.5 લાખ સુધીની હોવી જોઈએ। તો અનુસૂચિત જાતિના જે પૈકી અતિ પછાત જાતિને કોઈ પણ આવક મર્યાદા હોતી નથી। તો લાભાર્થી દ્વારા અથવા જે લાભાર્થીના અન્ય કુટુંબ સભ્યો દ્વારા આ યોજના હેઠળ લાભ મળતો હોય છે। મિત્રો, આની અંદર પુનઃ આ યોજના હેઠળ લાભ મળતો નથી, એટલે કે એક જ વાર આ યોજનાનો લાભ મળતો હોય છે। મિત્રો, કુલ 28 પ્રકારના જે વ્યવસાય છે એમને ટૂલ કિટ પૂરી પાડવામાં આવે છે એની પણ યાદી મુજબ હોય છે કે સહાયનું ધોરણ। તો મિત્રો, આની સ્વરોજગાર અને ધંધા રોજગાર માટે અનુરૂપ જે તમારી ટૂલ કિટ હોય છે એ તમને આપવામાં આવે છે, એ પણ 25,000 સુધીની। તો મિત્રો, આની અંદર માનવ ગરિમા યોજના અંતર્ગત જે સાધન અંતર્ગત જે સહાય મળે છે કોને મળે છે? તો મિત્રો, 28 પ્રકારના જે ધંધા છે એ અંતર્ગત સહાય મળે છે। મિત્રો, કડિયાકામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, બ્યુટી પાર્લર, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, ખેતીલક્ષી લોહારી વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા બનાવનાર હોય એમને, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર અથવા જે અથાણા બનાવતા હોય એમના માટે, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચતા હોય એમના માટે છે કે દુકાનદાર છે એ પ્રકારે પંચર કીટ, ફ્લોર મિલ એટલે કે જે ઘંટી હોય છે એ અંતર્ગત, મસાલા મિલ જે મસાલાની ઘંટી હોય એમના માટે, રૂની દિવેટ બનાવનાર હોય સખી મંડળ બહેનો માટે, મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવતા હોય એમના માટે, હેર કટિંગ છે, રસોઈ કામ માટે પ્રેશર કુકરની ઉજ્જવલા ગેસ યોજના કનેક્શન માટે
પણ તમને લાભ મળતા હોય છે. તો મિત્રો આ પ્રકારના જે 28 ધંધા છે એ અંતર્ગત લાભ મળતા હોય છે. તો તમારે જે સામાજિક જે કલ્યાણની જે ખાતું છે એ અંતર્ગત તમે લાભ મેળવી શકો છો. તો મિત્રો એ અંતર્ગત SGAD અંતર્ગત જો તમે અરજી કરવા માગતા હોય તો કરી શકો છો. તો એ અંતર્ગત તમારે જો અરજી કરવી હોય તો SGAD અંતર્ગત જે તમારી અરજી છે સ્વીકારવામાં આવશે તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એના માટે જે મહત્ત્વની લિંક છે નીચે આપેલી છે ત્યાં જઈને તમે ઓનલાઈન માહિતી ચેક કરી શકો છો. બસ મિત્રો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.